गुड मॉर्निंग बाळको, धोरण पांच विषय छे आसपास। धोरण पांच नुं नवुं सत्र चालू थवा जई रह्युं छे, बराबर। तो एमां आपणे आसपास विषय छे एमां टेक्स्टबुक बधा ओपन करो, एमां पहेलो पाठ छे मजानी इंद्रियो, पेज नंबर एक। चलो एमां जोईए बधा। શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે? નીચે જુઓ, તમે ખુલ્લા મેદાનમાં જમતા હો, કાગળો ઉડીને નીચે આવે અને તમારી રોટલી લઈ જતો, તમે સૂતેલા કૂતરા પાસે આરામથી પસાર થતા હોય અને તેના કાન એકાએક ઊંચા થઈ જાય, તમારી જમીન પર મીઠાઈ વેરાઈ હોય અને પરવાળમાં જ ઘણી બધી કીડીઓ તેની આજુબાજુ ભેગી છે। આપણે કંઈક ગળી વસ્તુ છે એ નીચે વેરાણી હોય એટલે તરત જ ગમે ત્યાંથી કીડીઓ હોય એ આવી જાય છે, ઘણીવાર એવું થયું હશે, બરાબર। કૂતરાનું પણ એવું છે, આપણે નીચે એની પાસેથી ધીમેકથી પસાર થઈ જાય તો તેના કાન ઊંચા થઈ જાય છે। એટલે આ પાઠમાં આપણને બધા પ્રાણીઓ વિશે એવું કહેવા માગે છે કે બધા પ્રાણીઓને જુદી જુદી ઇન્દ્રિયો એટલે કે જોવાની દ્રષ્ટિ અલગ અલગ હોય છે। પ્રાણીઓને પણ જુદી જુદી ઇન્દ્રિયો હોય છે, તેઓ જોઈ શકે છે, સાંભળી શકે છે, સ્વાદ ગંધ અને લાગણીની અનુભવી શકે છે। જેમ મનુષ્ય જોઈ શકે છે અને સાંભળી શકે છે અને તેવી જ રીતના પ્રાણીઓ પણ સ્વાદ ગંધ અને લાગણી પણ અનુભવી શકે છે। બધા પ્રાણીઓ તેમના ખોરાકને ખૂબ જ દૂરથી જોઈ શકે છે। બધા પ્રાણીઓ છે એ ખોરાક દૂર હોય તો તે પણ તેનો શિકાર કરી શકે છે। ઘણા પ્રાણીઓ ઝીણામાં ઝીણો અવાજ એટલે કે ગણગણાટ સાંભળી શકે છે। પ્રાણીઓ છે એના કાન બહુ તેજ હોય છે એટલે કે એ ઝીણામાં ઝીણો અવાજ પણ સાંભળી શકે છે। ઘણા પ્રાણીઓ તેમના મિત્રોને ગંધથી શોધી શકે છે। પ્રાણીઓ છે એ ગંધની પણ લાગણી અનુભવી શકે છે। તો આ વિશે આપણે આ પાઠમાં જોવાનું છે કે પ્રાણીઓને પણ જુદી જુદી જોવાની દ્રષ્ટિ હોય છે। ચલો પેજ નંબર બે ઉપર, કીડી તેના મિત્રને કેવી રીતે ઓળખે છે? એક કીડી મેદાન પર જતી હતી, તેણે બીજી બાજુથી કીડીઓનું જૂથ આવતા જોયું। પહેલી કીડી ઝડપથી તેના દર પાસે આવી, રક્ષક કીડી તે કીડીને ઓળખી ગઈ અને અંદર આવવા દીધી। તો કીડી કઈ રીતના પોતાને મિત્રોને ઓળખે? તો કે એક આખું કીડીનું જૂથ આવતું હોય અને આ કીડી છે ઝડપથી પોતાના દર પાસે વહી ગઈ અને બીજી કીડીને પોતાના દરમાં ઓળખી અને અંદર આવવા દીધી। પછી નીચે છે એ પ્રવૃત્તિ છે, આ બધી પ્રવૃત્તિ છે એ તમારે સ્વપોથીમાં બધું બધા ક્વેશ્ચન આન્સર છે એ તમારે સ્વપોથીમાં આવી જશે, બરાબર। પછી પેજ નંબર ત્રણ ઉપર જોઈએ આપણે, ઘણા વર્ષો પહેલાં વૈજ્ઞાનિકોએ આવા ઘણા બધા પ્રયોગ કર્યા હતા। તેમણે શોધ્યું કે કીડી જેમ આગળ વધ જાય છે અને જમીન પર સુગંધ છોડી જાય છે, બીજી કીડીઓ તે સુગંધને અનુસરીને રસ્તો શોધી લે છે। કે કીડી છે એ એક કીડી હોય, બરાબર, એ આપણે કાંઈક વસ્તુ ઢોળાણી હોય અને એક કીડી હોય એમાંથી કેટલી બધી કીડીઓ ત્યાં ઢગલો થઈ જાય છે। એટલે આમાં એમ કહેવા માગે છે કે એક કીડી છે એ જમીન પર સુગંધ છોડીને જાય છે, એ બીજી કીડી એ સુગંધને અનુસરે છે અને અનુભવે છે, એટલા માટે એ જાજી બધી કીડી ભેગી થઈ જાય છે। હવે તમે અંદાજ લગાવી શકો કે જ્યારે તમારો રસ્તો બંધ કર્યો હોય ત્યારે કીડીઓ કેમ અવગણતન કરે છે? કેટલાક નકરીડા તેમને માદા જાતિને સુગંધથી ઓળખી શકે છે, એટલે કીડી છે એ પોતાના સુગંધથી એકબીજી કીડી ઓળખી શકે છે। તમને મચ્છરથી ક્યારેય મુશ્કેલી પડી છે? જરા વિચારો, તેમને કેવી રીતે ખબર પડી તમે ક્યાં છો? મચ્છરનું પણ એવું કામ છે, બરાબર। મચ્છરો તમે તમારા શરીરના સુગંધથી શોધી લે છે, જ્યાં આપણને ખબર છે કે આપણને મચ્છર બહુ કરડે છે, બરાબર, તો મચ્છર છે એ આપણા શરીરના સુગંધ એટલે કે તમે ક્યાં બેઠા છો એ શરીરના સુગંધથી તમને ઓળખી જાય છે કે તમે આ જગ્યાએ બેઠા છો અને તમારા પગની પાણીની સુગંધથી શરીરના તાપમાનને શોધી લે છે। હું રેશમનો કીડો છું, હું માદા કીડાને તેની સુગંધથી ઘણા કિલોમીટર દૂરથી પણ ઓળખી જાઉં છું। આ રેશમનો કીડો છે એના માદા કીડાને તે સુગંધના ઘણા કિલોમીટર દૂરથી ઓળખી એટલે કે બહુ દૂર હોય તો તે પણ ઓળખી શકે છે કે આ કીડી આ જગ્યાએ જ છે। તમે કૂતરાને જ્યાં જ્યાં સૂંઘતા જોયો છે, તમે શું વિચારો છો કે સૂંઘવાનો પ્રયત્ન તે શું સૂંઘવાનો પ્રયત્ન કરે છે? કૂતરા તેમના વિસ્તારમાં પોતાની જાતે બનાવે છે કે મારે કયા વિસ્તારમાં રહેવું, અને જો એ વિસ્તારમાં બીજા કૂતરાઓ આવે તેના પેશાબ અને મળથી ગંધ જાણી શકે છે। એટલે કૂતરાઓ છે તે તેમના મળ અને પેશાબથી એકબીજા કૂતરાને ઓળખી જાય છે કે આ કૂતરાનું જ છે એવી રીતના, બરાબર। પછી શું છે પાછળના પેજ ઉપર છે પ્રવૃત્તિ, તમારે
સ્વાપોથી માં જ આવી જશે. બરાબર, સામેના પેજ ઉપર જુઓ, 5 પેજ નંબર ઉપર. આજે નીરુને કોઈ મહત્વના કામથી બહાર જવું પડ્યું. તેણે તેના 6 મહિનાના દીકરા રુચિતને તેની બહેન છાયા પાસે મૂકવો પડ્યો. નીરુ છે એને કોઈ મહત્વનું કામ હશે તો તેને બહાર જવાનું થયું, એટલે તેનો 6 મહિનાનો દીકરો છે તેને તેની બહેન છાયા પાસે મૂકીને જવું પડ્યું. છાયાને પણ આટલી ઉંમરનું બાળક છે, એટલે છાયાને પણ આટલી ઉંમરનું બાળક છે. રમૂજ લાગશે કે બંને બાળકો એકસાથે બંને બાળકોને એકસાથે મળાવે. તેણે ખુશીથી તેની દીકરીને સાફ કરી દીધી, પરંતુ જ્યારે તે તેની બહેનના દીકરા રુચિતને સાફ કરતી ત્યારે તેનું દુપટ્ટાથી ઢાંકી દીધું. તે પોતાના છોકરાને વ્યવસ્થિત સાફ કરી દે છે, પણ જ્યારે તેને રુચિતને સાફ કરવો પડ્યો ત્યારે તેના મોંને ઢાંકી દીધું. એટલે વિચારો કે છાયા જ્યારે રુચિતનું બાળક મૃત્યુ સાફ કરતી હતી ત્યારે તેને મોં ઢાંકી દીધું, પણ પોતાના બાળકનું બાળોતિયું સાફ કરતી હતી કેમ આમ ન કર્યું? તમારા મતે વિચારો જી, પોતાનું બાળકનું બાળોતિયું સાફ કરતી વખતે તેને મોં ન ઢાંક્યું, પણ રુચિતનું બાળક જ્યારે તે સાફ કરતી હતી ત્યારે તેનું મોં ઢાંકી દીધું. તમે વિચારો છી ને આવું કેમ થયું હશે? તમે કચરાના ઢગલા પાસેથી પસાર થાઓ ત્યારે કેવો અનુભવ થાય છે? જે વ્યક્તિઓ પોતાનો આખો દિવસ આવા ઢગલા માંથી વસ્તુઓ પડવા વિતાવતા હોય તેમના વિશે વિચારો. સારી અને ખરાબ, દુર્ગંધ અને સુગંધ દરેક માટે સમાન હોય છે. જો સુગંધ કેવી રીતે અનુભવવે તો તેના પર આધારિત છે. પાછળનું પેજ ટર્ન કરો, પેજ નંબર 6. મોટાભાગના પક્ષીઓને માથાની બાજુઓ પર આંખો હોય છે. પક્ષીઓ જોવો તો તમે માથાની બાજુ હોય ને આંખો હોય છે. તેમની આંખો એક જ સમયે બે અલગ વસ્તુઓ જોઈ શકે છે. પક્ષીઓને બે આંખ હોય છે, તેની બે આંખો એક એક અલગ અલગ વસ્તુ જોઈ શકે છે. જ્યારે તે સીધું જોવે છે ત્યારે બંને આંખોમાં એક જ વસ્તુ પર કેન્દ્રિત થાય છે. તમે જોયું હશે કે પક્ષીઓ ઘણી વખત તેમની ગરદન હલાવે છે. શું તમે જાણો છો કે પક્ષીઓ આવું કેમ કરે છે? ઘણા પક્ષીઓની આંખો સ્થિર હોય છે કે હલનચલન કરી શકતી નથી. ઘણા પક્ષીઓ છે તેની આંખો સીધું જોવે છે, સ્થિર હોય છે, હલનચલન કરી શકતી નથી, એટલે કે આજુબાજુ જોઈ શકતી નથી. તમારી જમણી આંખ બંધ કરો અથવા તમારા હાથથી ઢાંકી દો. તમારા મિત્રને તમારી જમણી બાજુ થોડા દૂર ઊભા રહેવા કહો, કોઈ પ્રવૃત્તિ કરવા કહો, હાથ હલાવવા, માથું હલાવવા વગેરે. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની રહેશે. સામેના પેજ ઉપર, પેજ નંબર 7 ઉપર જુઓ. શું પ્રાણીઓ રંગો જુએ છે? પ્રાણીઓ આપણા પેજ નંબર 7 ઉપર જુઓ. કેટલાક પક્ષીઓ જેવા કે સમડી, ગરુડ, ગીધ વગેરે આપણા કરતાં 4 ગણું દૂર જોઈ શકે છે. ઘણા પક્ષીઓ છે એ આપણાથી એની તેજ દ્રષ્ટિ હોય છે, એટલે બહુ દૂરનું જોઈ શકે છે. તો કેવું કયું છે? તો કે સમડી, ગરુડ અને ગીધ. તમને પરીક્ષામાં પૂછાય કે કયા પક્ષીઓ 4 ગણું દૂર જોઈ શકે છે, તમારે શું લખવાનું જવાબમાં? તો શું લખવાનું? ગરુડ, ગીધ ને સમડી. ઓકે, યાદ રાખજો. શું પ્રાણીઓ રંગો જુએ છે? પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી. આ ચિત્રોમાં કેટલાક પ્રાણીઓ દ્વારા વસ્તુ કેવી રીતે જોવાય છે તે જુઓ. એવું માનવામાં આવે છે કે પ્રાણીઓ દિવસ દરમિયાન જાગતા હોય અને થોડા રંગો જોઈ શકે છે. તે પ્રાણીઓ ફક્ત રાત્રે જ જાગે છે. ઘણા પ્રાણીઓ છે તે દિવસના સૂઈ જતા હોય છે અને રાતે જાગતા હોય છે. બરાબર, તે વસ્તુઓને માત્ર કાળા અને સફેદ રંગમાં, પક્ષીઓ કે પ્રાણીઓ છે તે વસ્તુને માત્ર કાળા અને સફેદ રંગમાં જ જોઈ શકે છે. પાછળનું પેજ ટર્ન કરો, પેજ નંબર 8. એમાં જુઓ પ્રવૃત્તિ આપેલી હોય છે. પ્રવૃત્તિ તમારે કરવાની નથી. પેજ નંબર 9 ઉપર જુઓ. અવાજ દ્વારા સંદેશો મોકલે છે. લંગૂર ઊંચે ઝાડ પરથી બીજા પ્રાણીઓને વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન રહે છે. લંગૂર વાંદરાની એક પ્રજાતિ છે. વાંદરાની એક પ્રજાતિ લંગૂર. બરાબર, કે લંગૂર છે એ બીજા પ્રાણીઓથી, એટલે કે વાઘ અને સિંહ કે ચિત્તા જેવા પ્રાણીઓથી બચવા માટે ઝાડ ઉપર ચડી જાય છે. બરાબર, આમ લંગૂર એક ખાસ પ્રકારના ચેતવણી સંકેત આપી સાવધાન કરે છે. લંગૂર જ્યારે ઝાડ ઉપર ચડે છે ત્યારે એ ચેતવણી અને સાવધાન કરે છે. બરાબર, બીજા પ્રાણીઓથી
પક્ષીઓને ભય વિશે ચેતવણી સંકેત આપે છે, બીજા પક્ષીઓને તે ચેતવણી આપે છે, બરોબર. કેટલાક પક્ષીઓ ભય માટે અલગ અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે, જ્યારે સિંહ, ચિત્તા, દીપડા વગેરેથી બચવા માટે કેટલાક પ્રાણીઓ તે પોતાના અવાજ કાઢતા હોય છે, બરોબર. ઉદાહરણ તરીકે દુશ્મન આકાશમાંથી આવે તો જુદા જુદા પ્રકારની ચેતવણી, અથવા જો દુશ્મન જમીન ઉપર હોય તો અલગ પ્રકારની ચેતવણી સંકેત આપે છે. અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં વાઘ, સિંહ જેવા પ્રાણીઓ કઈ દિશામાં હશે તે પક્ષીઓના અવાજ સંકેત દ્વારા કર્મચારી અને અધિકારીઓ જાણી શકે છે. અભયારણ્યમાં કે આપણે રાષ્ટ્રીય ઉદ્યાનમાં વાઘ, સિંહ જેવા પ્રાણીઓને જોઈ, બરોબર, તો તે પક્ષીઓ છે અવાજ કાઢે છે એ ઉપરથી અધિકારીઓ અને કર્મચારીઓ ઓળખે છે કે આ પક્ષી આ જ ખૂણામાં કે આ જ જગ્યાએ હશે. જ્યારે ભૂકંપ અથવા વાવાઝોડું આવવાનું હોય ત્યારે અમુક પ્રાણીઓ અલગ અલગ પ્રકારનું વર્તન કરે છે. ભૂકંપ અને વાવાઝોડું કે આવી કુદરતી આપત્તિ આવવાની હોય ત્યારે પ્રાણીઓ છે પોતાનું અલગ અલગ પ્રકારનું વર્તન કરે છે, બરોબર. પછી નીચે જુઓ બોક્સમાં, 2004ના અંદમાન ટાપુના જંગલોની અમુક આદિવાસી જાતિઓ હોય પ્રાણીઓના અલગ અલગ પ્રકારને વર્તન જોયું. તેઓએ કોઈ ભયનું અનુમાન કર્યું જેથી ટાપુની સલામત જગ્યાએ જતા રહ્યા. થોડીવારમાં ટાપુમાં સુનામીનો ફટકો લાગ્યો પરંતુ આ લોકો બચી ગયા.